રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ રામ રામ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ હરે હરે, હરે હરે કૃષ્ણ. રામ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર છે બિલાસા માતાજીનો કે સરસ જપ કરાવ્યા છે. ધન્યવાદ. હરે કૃષ્ણ. મોકો મળે છે, ફરજિયાત મળે છે તો મોકો લેવાય છે. બહુ સરસ, બહુ સરસ. 18 માળાઓ થાય છે જોડે 18 જણાની. બહુ જ ફાયદો છે. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પાજી. આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ઇસ્કોન નંતુર મંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર તરફથી. બેલા શાહજી, હેતલ દવેજી, નૈયાજી, લલિત કુમાર વેદ પ્રભુ, વેલુભા વાઘેલાજી, અમરીશ પ્રભુ, પુષ્પાજી, મોક્ષજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમીષાજી, દિશાજી, શરદ વ્યાસજી, વિધિજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે મુકેશભાઈ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મોક્ષજી, જાગૃતિજી અને ઠાકરજી. ઓકે. મોક્ષ ભાવનાબેન. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત અગેન. આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. મંગળ એવું આચરણ, મંગલાચરણ એને બહુ જ અદભુત, ચોક્કસ મંગળતા આવે જો હૃદયપૂર્વક જપવામાં આવે તો. એવું આ મંગલાચરણ છે. હૃદયપૂર્વક કરવું પડે. અને ખૂબ આશીર્વાદ આવે છે આપણને ભગવદ્ ગીતા સમજવા માટેના, જયારે આપણે હૃદયપૂર્વક મંગલાચરણ કરીએ છીએ. એટલે જે લોકો શ્લોક પઠનમાં જોડાય છે, માળા કરવામાં જોડાય છે, મંગલાચરણમાં જોડાય છે, એ લોકોનો ટાઈમ કંઈ વેસ્ટ જાય છે? They are getting immense benefit. They are preparing their consciousness for the deeper study of Bhagavad Gita. તમારી જે ચેતના છે એને તૈયારી થાય છે શ્લોકા પઠનમાં, માળા જપવામાં અને મંગલાચરણમાં જોડાવાથી. અને એ તૈયારી કર્યા પછી જ્યારે આપણે ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ તો ખૂબ વધારે ડીપ અંદર આપણે ઉતરે છે અને આપણને જેને કહેવાય ને કે એકદમ દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેનમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમારું બેકગ્રાઉન્ડ પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખો. હરે કૃષ્ણ. તો મારે એક પ્રશ્ન છે અહીંયા આગળ કે એવા ઘણા બધા દાખલાઓ ઇતિહાસમાં ગુરુ અને શિષ્યના આવ્યા છે કે શિષ્ય સાવ જેને કહેવાય કે એકદમ સામાન્ય અથવા તો એકદમ પતિત અવસ્થામાં હોય અને ગુરુની કૃપાથી એને અદ્ભુત જેને કહેવાય કે સ્થાન પ્રાપ્ત થાય છે, અદ્ભુત ભક્તિ પ્રાપ્ત થાય છે. કયા કયા દાખલા છે? બોલો. હરે કૃષ્ણ. કોણ કહેશે ઇતિહાસ દાખલા? બોલો ભાવનાજી. મોક્ષ એટલે ભાવનાજી. નથી કાંઈ અવાજ આવતો. ચાલો. ઓકે. એનીબડી વોન્ટ ટુ કન્ટ્રીબ્યુટ? ઇતિહાસમાં આવેલા એવા દાખલા કે ગુરુની કૃપાથી એકદમ સાધારણ અથવા પતિત અવસ્થામાંથી અદ્ભુત જેને કહેવાય કે ભક્તિમય સેવા માટેનું સ્થાન મળ્યું હોય. બોલો નૈયાજી. પ્રભુજી વાલિયા લૂંટારો વાલ્મીકીજી બની ગયા. હા, વાલિયા લૂંટારો વાલ્મીકીજી બની ગયા. યસ. બોલો. કોણ બોલતું હતું? લલિત કુમાર પ્રભુ બોલતા હતા. બીજા કોઈ માતાજીએ બોલ્યા. અચ્છા અચ્છા, એ જ. હરી બોલ. શરદ વ્યાસજી. પ્રભુ પ્રહલાદ મહારાજ કહી શકાય, નારદ મુનિએ બંતરા. હા, પ્રહલાદ મહારાજ ચોક્કસ ચોક્કસ. માના પેટમાં હતા ત્યારે જ એમને તો મળી હતી. અસુર હતા, અસુર યોનિમાં જન્મ થયા હતા, છતાંય ભગવાનના મહાન ભક્ત એટલે પેલા કહેવાય ને ભાગવત, મહાભાગવત બન્યા હતા.
અરે તમે પ્રભુજી, બધા હરિદાસ ઠાકોર અને ગણિકાને શોધાયેલી એક. ગણિકા સાવ જેને કહેવાય કે એકદમ અધમ જીવન જીવતી સ્ત્રી એને તો એને પણ એવી મહાન જેને કહેવાય ભક્ત બનાવી દીધા કે લોકો એમના દર્શન માટે આવવા મળ્યા. વાવ, અમેઝિંગ એક્ઝામ્પલ, બહુ સરસ લલિત કુમાર પ્રભુ, અદ્ભુત એક્ઝામ્પલ. હે ને, ગુરુની કૃપા જુઓ તમે. એને કૃપા કરવા માટે હરિદાસ ઠાકુર રોકાયા, નહીં તો હરિદાસ ઠાકુરને તો એડવાન્સમાં ખબર પડી ગઈ હતી કે આ વ્યક્તિ જે છે એ પતન કરાવવા આવવાની છે, પણ એનો ઉદ્ધાર કર્યો કે નહીં. સો ગુરુજનો બહુ જ દયાળુ હોય છે અને અત્યંત દયાળુ. અને મૃગારીને કેમ ભૂલી જાઓ છો? એ રીતે જ મૃગારીનો દાખલો લઈ શકાય. હા, મૃગારી કેવો હતો? એનું શું અધમ કૃત્ય કરતો હતો? એ અધૂરા મારતો હતો પશુઓને, હા, ઘાયલ કરતો ખાલી. એને એકદમ કેટલું ભયાનક કૃત્ય કહેવાય. અને નારદ મુનિએ જસ્ટ ટચ ઇટ એન્ડ નારદ મુનિને તો એકચ્યુઅલી બહુ જ એમને મહારત હાંસલ છે આમાં. હે એકદમ ગમે તેવા પતિત વ્યક્તિને ઉદ્ધાર કરી દે. હે આપણા શ્રીલા પ્રભુપાદ કેટલા બધા વિદેશીઓ, અમેરિકનો, યુરોપનો કે જે લોકો માંસાહાર કરે, નશો કરે અને વ્યભિચાર કરતા અને દરેક પ્રકારનું જુગાર રમતા, એ બધું કરતા હતા. એ બધાને બધું છોડાવીને એકદમ તમે જુઓ તો ભારતીય સંન્યાસી સાધુ બનાવીને એ પણ ઉચ્ચતર કૃષ્ણ ભક્ત એ બનાવી દીધા. ઇઝન્ટ ઇટ અમેઝિંગ, રાઈટ? કેટલા બધા ડ્રંકર્સ, they have become converted to Krishna consciousness person, right? બીજા ઘણા બધા ઉદાહરણ છે. નારદજી પોતે, નારદજી શું હતા? નારદજી એમના પૂર્વજન્મમાં શું હતા? દાસી પુત્ર હતા. કેમ યાદ નથી આવતું? હે ને, દાસી પુત્રને 5 વર્ષનો છોકરો, એમના ગુરુ જે છે, જે એમના ગામમાં આવ્યા હોય છે ચતુર્માસ ગાળવા, સાધુઓ ભજનાનંદી, એમના ઉપર અનુગ્રહ કરે છે. એને there are so many examples. Actually આ ગુરુ શિષ્ય પરંપરા માત્ર ભારતમાં છે. પીપલ આર નોટ અવેર. બહાર તો પેલી ટીચર અને સ્ટુડન્ટ, અને એ બી આખો પ્રોફેશનલ પૈસાનો સંબંધ. જ્યારે ભારતમાં ભારતીય શાસ્ત્રોમાં શું છે? ગુરુ અને શિષ્યનો સંબંધ. શિષ્યસ્તે અહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. હું તમારો શિષ્ય છું ને તમારે શરણે આવું છું. કીધું છે કે નહીં અર્જુનજીએ? આ એક બહુ જ મોટી વસ્તુ છે. આનું રિયલાઇઝેશન ભારત વર્ષમાં જન્મ લઈએ ને તો જ થાય, નહીં તો થાય જ નહીં. એટલે કે ગુરુ શું છે ને ગુરુ વગર કેમ નહીં થાય આગળ. પહેલી જ જુઓ મંગલાચરણમાં પહેલી જ પ્રાર્થના ગુરુને, ફર્સ્ટ. સીધી કૃષ્ણજીને પ્રાર્થના નથી આવતી, સીધી રાધિકાજીને પ્રાર્થના નથી આવતી, સીધી સળગોસ્વામીઓને પ્રાર્થના નથી આવતી. પહેલી પ્રાર્થના ગુરુને આવે છે, ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ. રાઈટ? શું કામ આપણે એની ચર્ચા કરીએ છીએ? એ બીજ તમારા હૃદયમાં હું મૂકવા માંગુ છું. યુ મસ્ટ મેક અપ યોર માઇન્ડ કે આ જીવનમાં જરૂર ગુરુનો પાદાશ્રય કરવો છે. યુ મસ્ટ ટેક ધેટ વાવ. એ હોવું જોઈએ. ભલે એના માટે જે કંઈ પણ કરવું પડે, યુ મસ્ટ. કારણ કે એના વિના અજ્ઞાન દૂર નહીં થાય. એને ભગવાન ગુરુ દ્વારા દયાનો ધોધ વરસાવે છે. મેગ્નિફાઈંગ લેન્સ છે ગુરુ. એને બિલોડી કાચ એમ કહેવાય કે આખું જે હોય એકદમ સૂર્યની તડકો એમને પડતો હોય, કશું ના થાય. અને ખાલી પેલો કાગળ બાળવો હોય ને તમે બિલોડી કાચ મૂકો તો ભમ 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 બળવા મળે. કેમ? તો કે કોન્સન્ટ્રેટ થઈ જાય છે. એવી રીતે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એવરીબડી શુડ નો ધીસ, રાઈટ? સો વી મસ્ટ હેવ ગુરુ. અને ગુરુ આપનારને અજ્ઞાનમાંથી, અંધકારમાંથી બહાર લઈ જાય. બોલો ઠાકરજી, શું કેવું છે તમારે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારે મંગલાચરણ બોલવો છે તો બોલી શકું? હા, આની આગળનો શ્લોક બોલો. ચાલો, આની આગળનો આવડે છે? વંદેહમ શ્રી ગુરુ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ થી ચાલુ કરો ને. શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાંત સગણ લલિતા શ્રી શાખાની વંદેહમ શ્રી ઉત્કંકમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાંત સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ
સાધુવેતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે કૃષ્ણ રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે વાછા કાલુક્તરૂપ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી ચૈતન્ય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર પ્રભુ શિવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે રામ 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 હરે રામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બહુ સરસ, બહુ સરસ. શું નામ છે તમારું? વીરા ઠક્કર. મીરા ઠક્કર. ખૂબ ખૂબ સરસ, ધન્યવાદ. એક જ શ્લોક આપણો બાકી રહી ગયો. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. ચૈતન્ય મહાપ્રભુની જે મિશન છે આખા વિશ્વમાં ફેલાવનારા રૂપ ગોસ્વામી ક્યારે અમને તેમના ચરણોમાં આશ્રય આપશે એવો પ્રશ્ન છે. બહુ સરસ, ધન્યવાદ મીરાજી. અને લેટ અસ સ્ટાર્ટ ટુડેઝ ચેપ્ટર. તો આજના ચેપ્ટરનો નામ શું છે? વિભૂતિઓ. બરાબર. તો 9મા ચેપ્ટર થી લઈ અને પહેલા ચેપ્ટર સુધી રિવર્સમાં બધા ચેપ્ટરના નામ બોલવાના છે. કોણ બોલી શકે છે? હેન્ડ રેસ કરવાનો છે, હે ને? Who can speak all the 9 chapter names in reverse order? અને ઊંધી સિક્વન્સમાં બોલવાનો છે. ઓકે, હેન્ડ રેસ કરવાનો છે તમારે. ઓનલી 2 હેન્ડ રેસ. કેમ ચાલે એવું? હે ને? ચાલો, લલિત કુમાર પ્રભુ બોલો. અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન. અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ. અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ અથવા તો પરમેશ્વરનું જ્ઞાન. અધ્યાય 6 ધ્યાન યોગ. અધ્યાય 5 કર્મ યોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ. અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. અધ્યાય 3 કર્મ યોગ. અધ્યાય 2 ગીતાનો સાર. અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ. ધન્યવાદ. હરે કૃષ્ણ. બહુ સરસ. તો અધ્યાય 10ના મુખ્ય 4 ભાગ છે. બધાના સ્તોત્ર એવા શ્રી કૃષ્ણજી વિશે પહેલા 7 શ્લોકોમાં. શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર છે 8 થી 11માં. અર્જુનજી જે છે શ્રી કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે 12 થી 18મા શ્લોકમાં. અને શ્રી કૃષ્ણજી તેમની અનેક વિભૂતિઓ જણાવે છે. શ્રી કૃષ્ણ. ઓકે, તો આ રીતે 4 ભાગ છે આ અધ્યાયના. ચાલો જોઈએ. ભગવાન કહે છે, નમે વિદુઃ સુરગણાઃ પ્રભવમ ન મહર્ષયઃ અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશઃ. નમે વિદુઃ. વિદુ એટલે શું? સંસ્કૃતમાં વિદુ એટલે કોઈનું નામ છે? વિદુ વિદુ એટલે જાણે છે. જાણે છે, પણ ન લગાવ્યો છે એટલે નથી જાણતા. મેં એટલે મને. ભગવાન કે મને નથી જાણતા. કોણ નથી જાણતા? તો કે સુરગણા. હા, સુર એટલે દેવો. દેવો જે છે એ ભગવાનને નથી જાણતા. મહર્ષિઓ પણ નથી જાણતા. અહમ આદિર્હિ દેવાનામ. કેમ નથી જાણતા? તો એનું કારણ ભગવાન કહે છે કે હું એમની પહેલાનો છું, હે ને? એટલે આદિ, અહમ આદિર્હિ દેવાનામ. હું દેવોના પહેલાનો છું, અથવા એ લોકો મારામાંથી ઉત્પન્ન થયા છે. રાઈટ? મહર્ષિણામ ચ સર્વસ્વ. એ બધાની પહેલાનો છું. એકચ્યુઅલી આપણા ઘરમાં ઘણા બા દાદા હોય કે જેને કહેવાય કે આગળની પેઢીના જો લોકો હોય તો એ આપણને ઘણી બધી એવી વાતો કરે કે જે આપણને ખબર જ ના હોય. અરે અમારા ટાઈમમાં તો આવું હતું, ઘરમાં લાઇટ જ નહોતી, અમે તો સાંજે સૂર્યાસ્ત પહેલા વાળ કરી લેતા, અમે તો અમારા વખતે તો ફોન નહોતા, ટીવી નહોતા, તો અમે લોકો જે છે એ રાત્રે વહેલા સુઈ અને સવારે વહેલા ઉઠી જતા. અમે લોકો આમ કરતા તેમ કરતા. તો આ જે એ લોકો કહે નહીં ત્યાં સુધી ખબર ના પડે બીજાને. કેમ? તો કે એ વખતે આપણે હતા જ નહીં. સો ભગવાન એવી રીતે કહે છે કે હું આ બધાની પહેલાનો છું, એટલે આ લોકો મારા વિશે જાણતા નથી, દેવી દેવતાઓ.
તમે વિચારો કે આવા બધા આપણે દેવી દેવતાઓને કેટલું બધું મહત્વ આપીએ કે ઓહો દેવી દેવતાઓ તો ખૂબ મહાન છે, પણ ભગવાન શું કે છે કે દેવી દેવતાઓને આ બધા મહર્ષિઓ છે મારા વિશે નથી જાણતા. કેન યુ ઇમેજિન? ભગવાન કે છે કે મનુષ્યોમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ અને સર્વગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે આપણે જો આ મોહ જે છે, આપણને લાગે હું તો મોહમાં નથી, હું તો એકદમ રિયલ જીવું છું. ના, આપણે બધા કોઈને કોઈ મોહમાં ફસાયેલા છીએ. જાત જાતનો મોહ હોય આપણને. આપણા શરીર પ્રત્યેનો મોહ, આપણી સંપત્તિ પ્રત્યેનો મોહ, આપણા સગાવાલા કુટુંબી જે પ્રત્યેનો મોહ, અનેક પ્રકારના મોહ હોય. અને અનેક પ્રકારના પાપો પણ હોય. આપણા કર્મો એવા હોય કે જેનો પાપ લાગતું હોય, રાઈટ? તો એનાથી આપણે કેવી રીતે મુક્ત થવું તેનો રસ્તો અહીંયા ભગવાન બતાવે છે કે આપણે ભગવાનને જાણવા. તો ભગવાનને જાણવા એટલે શું? કોઈ કે ભગવાનને જાણવા એટલે શું? તો કે ભગવાનનું નામ ને ભગવાનના પપ્પા ને ભગવાનના મમ્મી ને ભગવાનના ભાઈબંધોને એ બધાને જાણવા. ઓકે, એની બિયોન્ડ એવી રીતે જાણવા કે ભગવાન અજન્મા છે. અજ એટલે કે દરેક વસ્તુનો જન્મ થાય છે. પૃથ્વી ઉપર જે કંઈ પણ હોય દરેક જીવનો જન્મ હોય છે, બરાબર? પણ ભગવાન કેવા છે? અજન્મા છે, અનાદિ, એટલે કે એમના ઉપર કોઈ નથી. પ્રભુપાદ એક બહુ સરસ દાખલો આપે કે તમે પૃથ્વીમાં કોઈ પણ વ્યક્તિને પૂછો કે તમારા ફાધર કોણ, તો એ તમને કહે કે ફલાણા. એમના ફાધર કોણ? તો કે ફલાણા. એમના ફાધર કોણ? તો કે ફલાણા. એમ 3, 4, 5 પેઢી સુધી લગભગ ઘણા બધાને ખબર હોય. એના બિયોન્ડ ખબર ના હોય, પણ એટલું ચોક્કસ ખબર હોય કે 5મી પેઢીના જે છે એમની પણ ઉપર એમના કોઈ પિતા હશે, એમના પણ કોઈ પિતા હશે, એમના પણ કોઈ પિતા હશે. એમ કરતા જાય તો છેક બ્રહ્માજી સુધી છેડો પહોંચે. બ્રહ્માજી સર્વના પિતામહ. અને પછી બ્રહ્માજીને જેમને ઉત્પન્ન કર્યા એવા ભગવાન, રાઈટ? તો એવી રીતે ભગવાન જે છે એ સૌથી પહેલાના છે. એમને કોઈ ઉત્પન્ન નથી કર્યા. એ પોતે જ હંમેશા છે, એમનો જન્મ થતો નથી. તો એમને અનાદિ કહેવાય છે. અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી. એટલે આપણે ખાલી આ પૃથ્વી જ જાણીએ છીએ કે જ્યાં જીવો છે, પણ શાસ્ત્રો જયારે આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ જોઈએ તો આપણને ખબર પડે કે અનેક લોક છે અને એમાં અનેક જીવો વસે છે. તો એ બધાના સ્વામી જે છે, જેના માલિક જે છે એ ભગવાન છે. અને આપણને એમ થાય કે ભગવાને તો જન્મ લીધો, તો આપણે જન્માષ્ટમી તો મનાવીએ છીએ દેવકીજીના ગર્ભમાંથી. તો આપણને અહીંયા ફોટામાં દેખાય છે જયારે ભગવાન દેવકીજીના ગર્ભમાં પ્રવેશ કરે છે ત્યારે બધા જ દેવી દેવતાઓ, શિવજી, બ્રહ્માજી, ઇન્દ્રજી, મહર્ષિઓ, સૂર્યજી, દેવર્ષિ નારદજી, બધા જ દર્શન કરવા આવે છે. તમે જોઈ શકો છો. તો અને ભગવાન જયારે પ્રગટ થાય છે ત્યારે ચતુર્ભુજ રૂપે પ્રગટ થાય છે. સામાન્ય વ્યક્તિની જેમ નથી જન્મ લેતા. પછી જયારે દેવકીજી અને વસુદેવજી પ્રાર્થના કરે છે ત્યારે એ નાના બાળકનું સ્વરૂપ ધારણ કરે છે. ત્યાં સુધી એ નથી કરતા. એટલે એનો મતલબ શું કે ભગવાન જે છે એ અજન્મા છે, એ પ્રકટ થાય છે પોતાની ઈચ્છાથી, પણ એમનો જન્મ સામાન્ય મનુષ્ય જેવો નથી. Okay, let us see the next. एतां विभूतिं योगं च मम यो वेत्ति तत्त्वतः सो विकल्पेन योगेन युज्यते नात्र संशयः. તો ભગવાનના જે ઐશ્વર્ય છે, એમની જે વિભૂતિઓ છે, એના વિશે જો આપણને દ્રઢ વિશ્વાસ આવે તો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવેશ કરી શકીએ. એટલે કોઈ એમ કે આ ભગવાન વિશે જાણવાની શું જરૂર છે? ભગવાન આ પોતાનું માર્કેટિંગ કેનવાસિંગ કેમ કરે જાય છે? હું પૃથ્વીમાં સુગંધ છું ને, હું દેવોમાં ઇન્દ્ર છું ને, પાંડવોમાં અર્જુન છું ને. ભગવાને આ બધું કહેવાની શું જરૂર છે? આપણા ભલા માટે કહે છે ભગવાન. આપણું શું ભલું થશે? જેમ જેમ આપણે ભગવાનના ઐશ્વર્ય વિશે, યોગ વિશે સાંભળશું, વાંચશું, મનન કરશું, ચર્ચા કરશું, તેમ તેમ આપણો વિશ્વાસ વધતો જશે. આપણું શ્રદ્ધા વધારવાની આ ટેકનિક છે. ભગવાન આ ટેકનિક કહે છે આપણને. ધીસ ઇઝ અ ટેકનિક. કોઈ વ્યક્તિ વિશે તમે બહુ જ સાંભળો, બહુ જ બોલો, બહુ જ ચર્ચા કરો, એના વિશે વાંચો, મનન કરો, તો સ્વાભાવિક રીતે તમને એ વ્યક્તિ પ્રત્યે અનુરાગ થાય. જેવી રીતે
ફિલ્મ સ્ટાર હોય કે ક્રિકેટર હોય તો એનું પબ્લિસિટી માટેનું એક આખું જેને કહેવાય ને સ્ટન્ટ અથવા તો એક આખો કોન્ટ્રાક્ટ આપવામાં આવે કે જે માત્ર એની પબ્લિસિટી કરે. ન્યૂઝપેપર્સમાં એના વિશેના લેખો છાપવામાં આવે કે એને આમ કર્યું ને એને તેમ કર્યું ને. નેતાઓ પણ એવા એજન્સીસને હાયર કરતા હોય છે, રાઈટ, પબ્લિસિટી માટે. કેમ? તો કે એના વિશે લખાય, એના ઇન્ટરવ્યુઝ લેવાય, એના વિશે વંચાય, એના વિશે ચર્ચા થાય, એના વિશે લોકો વિચાર કરે, રાઈટ. તો જેના વિશે આપણે વિચાર કરીએ, જેના વિશે આપણે સાંભળીએ, જેના વિશે આપણે બોલીએ, જેના વિશે આપણે મનન કરીએ, જેના વિશે આપણે વાંચીએ, એના પ્રત્યે આપણને સ્વાભાવિક અનુરાગ થાય છે. અને આ તો દિવ્ય વસ્તુ છે. ભૌતિક જગતમાં અનુરાગ કેવો હોય? થોડા સમયમાં અનુરાગમાંથી વ્યક્તિ ખટરાગમાં પહોંચી જાય, હે. પણ આધ્યાત્મિક જગતનું આ જે જ્ઞાન છે, જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એ જ્ઞાન કેવું છે? એ દિવ્ય છે. જેમ જેમ આપણે ભગવાન વિશે સાંભળીએ એમ એમ આપણી શ્રદ્ધા વધતી જાય, હે. ડે આફ્ટર ડે જેમ જેમ આપણે સાંભળતા જઈએ, ઇટ હેલ્પ્સ અસ ટુ ઇન્ક્રીઝ અવર ફેથ, અવર ડિટર્મિનેશન, રાઈટ. આપણે ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ એવા છે કે જે મે બી 13મી વખત, 14મી વખત, 28મી વખત, ખબર નહીં કેટલામી વખત, કારણ કે આપણી 29મી બેચ ચાલે છે, એટલામી વખતથી લોકો જોડાયેલા છે. દર વખતે આપણે લગભગ પ્રેઝન્ટેશન કે શ્લોકો સેમ હોય, એમાં આગળના જે બોલાતા હોય સેમ અધ્યાયના શ્લોકો, છતાંય એ પાર્ટિસિપન્ટ છે એમાં જોડાય છે. તો શું થાય છે? જેમ જેમ સાંભળતા જાય ભગવાનની વિભૂતિઓને, ભગવાને કીધું છે, તો એમની શ્રદ્ધા વધતી જાય, વિશ્વાસ દ્રઢ થતો જાય. અને દ્રઢ વિશ્વાસ થવાથી શું થાય? ભગવાનની ભક્તિ થઈ શકે. ભગવાન કહે છે એમાં કોઈ જ સંશય નથી, નાટ સંશય. અધરવાઇઝ આ જગતમાં આપણે અત્યારની જે સિચ્યુએશન છે, માહોલ છે, એમાં ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. કોઈ તમને કહે કે તમે 1 કલાક એક જગ્યાએ બેસીને ભગવદ્ ગીતા વિશે વાંચો, સાંભળો, વાતો કરો, તો કે હે ભગવાન, હે. મોબાઈલમાં 1 કલાક આરામથી નીકળી જાય, ટીવીમાં નીકળી જાય, પિક્ચર જોવા જાવ તો નીકળી જાય, ગપાટા મારવા બેસો તો નીકળી જાય, ઝઘડા કરવામાં નીકળી જાય. પણ ભગવદ્ ગીતામાં ઇઝ વેરી ડિફિકલ્ટ. પણ જેમ જેમ સાંભળતા જઈએ એમ એમ વિશ્વાસ દ્રઢ થતો જાય. ધીસ ઇઝ વેરી ગુડ ટેકનિક. અને પ્રભુપાદ કહે છે કે હિયરિંગ ઇઝ ધ મોસ્ટ ઇફેક્ટિવ પ્રોસેસ. શ્રવણમ જે છે સૌથી અસરકારક પદ્ધતિ છે. જેમ જેમ શ્રવણમ કરતા જઈશું એમ એમ સરળતા વધતી જશે. શેની સરળતા? આધ્યાત્મિક વિકાસની સરળતા, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ, રાઈટ. વ્યક્તિ આખો બદલાઈ જાય છે જસ્ટ બાય હિયરિંગ. ધેટ ઇઝ ધ ફોર્સ. અને શેના વિશે સાંભળવાનું? તો કે ભગવાનના ઐશ્વર્ય વિશે સાંભળવાનું, બીજું કશું નહીં. બીજી તો જાત જાતની અલગ મલકની વાતો હોય, રોજ જાત જાતના સમાચારો આવતા હોય. અહીંયા આટલા લોકો મર્યા, અને અહીંયા આગળ આ કંઈક નવું થયું, ને અહીંયા આગળ આ ખોટું થયું, ને અહીંયા સારું થયું, ને વોટ્સ એવર. ના, ભગવાનની વિભૂતિ, એ વિભૂતિઓ વિશે જયારે આપણે કરશું વાત, અને તેનાથી આપણો દ્રઢ વિશ્વાસ થશે. તો વિશ્વાસ થશે તો આપણી ભક્તિ સંલગ્ન થઈશું આપણે ભક્તિમાં. ચાલો. અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. શું ખાસિયત છે આ શ્લોકની? કોણ કહેશે? હેન્ડ રેઝ કરો. આ શ્લોકની શું ખાસિયત છે? ચાલો ચાલો. અરે ખોટું પડશે તો તમને પનિશમેન્ટ નહીં થાય. બધા વિશ્વ છે એમના ભગવાન માંથી ઉત્પન્ન થાય છે, એવું છે પ્રભુજી. ઓકે, સરસ. જો એટેમ્પ્ટ પણ કરે તો પણ સરસ હોય, એમાં કશું ખોટું ના હોય, રાઈટ. ખાલી હું જે શોધતો હું એની નજીકનો જવાબ હોય કે નહીં એ અલગ વાત છે, પણ ઓલમોસ્ટ ઇટ ઇઝ ટ્રુ. ઓલમોસ્ટ નહીં, ઇટ ઇઝ ટ્રુ. એમને જે જવાબ આપ્યો એમાં કશું ખોટું ના હોય, તો યુ કેન ઓલવેઝ ટ્રાય. અને બુદ્ધિમાન હોય છે એ જાણી શકે આ વસ્તુ. એમ બુદ્ધિમાન હોય જાણી શકે છે. વાહ ભાઈ વાહ. બુધા ભાવ સમન્વિતા, અદ્ભુત. અને આ દુનિયામાં કે આપણે લાઈફમાં જે પણ નાની મોટી બધી વસ્તુ થતી હોય છે, ભગવાન જ આપણને કરાવે છે. ભલે ખોટું હોય તોય કદાચ આપણાથી એ થતું હોય, પણ એમ થાય કે ચલો જે કર્યું એ ભગવાનની મરજી, એમ. ઓકે. કૃપાજી ક્યાંથી બોલો છો? હું અમદાવાદથી. ઓકે ઓકે, ધન્યવાદ. જો હિંમત કરીને જવાબ આપો તો બીજાને પણ સાંભળવાનો લાભ મળે. અને બહુ સરસ. ઓકે. હા,
પણ ખોટું થતું હોય તો એને જસ્ટિફાય નહીં કરવાનું કે ભગવાને કરાવ્યું. વી હેવ ટુ ઓલવેઝ એનાલાઇઝ અવર સેલ્ફ, અને એટલું આપણે કેળવવાનું કે આપણે આપણી જાતને જેને કહેવાય ને કે પેલા અદાલતમાં કટેરામાં ખડા કરીને પૂછી શકીએ કે આ સાચું થયું કે ખોટું થયું, તો એનાથી આપણે ઇમ્પ્રુવ કરી શકીએ. પણ દેટ ઇઝ ગુડ. અલ્ટિમેટલી એક વાર પ્રભુ કહેતા હતા કે પેલા નલ કુબેર અને મણિગ્રીવ એમને ઉચ્છંખલ બની ગયા, કુબેરના છોકરાઓ, અને નારદજીનું અપમાન કર્યું ને પછી એમને શ્રાપ મળ્યો ને પછી સાક્ષાત શ્રી કૃષ્ણજીના દર્શન થયા. તો સારું થયું કે ખોટું થયું? અથવા તો અજામિલ જે છે, અજામિલ ભટકી ગયો, પણ ભટકી ગયો તો પછી નારાયણ નામ રાખવા મળ્યું પુત્રનું, અને એને સાક્ષાત ભગવત ધામ પહોંચી ગયો. તેનું સારું થયું કે ખોટું થયું? એટલે એક સેન્સમાં જુઓ તો ભગવાનની કૃપા હોય છે હંમેશા, પણ વી શુડ ઓલવેઝ ટ્રાય ટુ ડુ દેટ. બટ હા, હું અહીંયા આગળ જે કંઈક કહેવા માંગુ છું એ કંઈક અલગ છે. લાસ્ટ એનીબડી વોન્ટ ટુ ટ્રાય? આ શ્લોકથી શું શરૂઆત થાય છે? ચતુશ્લોકી ભગવદ ગીતાની શરૂઆત થાય છે. બરાબર ને લલિત કુમાર પ્રભુ? સો યસ, 10.8, 9, 10 ને 11. 8, 9, 10 અને 11. તો આ 4 શ્લોકોમાં આખી ભગવદ ગીતાનો સાર સમાયેલો છે. કોઈ એમ કે મને તો 700 શ્લોકો અઘરા પડે, તો કે એમના મુખ્ય 108 શ્લોક છે. એની એપ પણ છે, જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય એ ગીતા શ્લોકાસ એ કરે તો એમાં અનુવાદ સાથેના 108 શ્લોક, અને એક જ શ્લોક જે છે તમે વારે વારે રિપીટ કરાવી શકો. એટલે ગાડીમાં જતા જતા સાંભળો, જતા આવતા તમે ઓફિસ, કેટલી વારમાં તો શ્લોક પાકો થઈ જાય તમને, રાઈટ? બટ એનીવે, એ પણ ના કરવા 108, તો કે આ 4 શ્લોકોમાં આખી ગીતા આવે. ભગવાન શું કહે છે જુઓ. ભગવાન પોતે પોતાના વિશે કહે છે, અને આ જેટલું સાંભળીશું, મનન કરીશું, એમ આપણી શ્રદ્ધા જે છે, વિશ્વાસ જે છે, દ્રઢ થતો જશે. અહમ સર્વસ્ય પ્રભો, જેવી રીતે લલિત કુમાર પ્રભુએ કીધું, બધું જ મારાથી પ્રગટ થાય છે. તો અહીંયા આગળ આ ફોટામાં બાજુમાં દેખાય છે, શું ભગવાનમાંથી શું પ્રગટ થઈ રહ્યું છે? કોણ કહેશે? એક, બે, ત્રણ, બધા બ્રહ્માંડો પ્રભુજી. હા, બ્રહ્માંડો બધા નીકળી ગયા છે. આ નથી દેખાતા ગોળા તમને? ભગવાનના છિદ્રોમાંથી જેટલી વાર ભગવાન ઉચ્છ્વાસ બહાર કાઢે છે, એટલી વાર નવા અગણિત બ્રહ્માંડો પ્રગટે છે. અગણિત બ્રહ્માંડો. હા, આપણે તો ખાલી આ પૃથ્વીના આ જ બ્રહ્માંડની વાત કરીએ છીએ, પણ અગણિત બ્રહ્માંડો પ્રગટે છે. આપણા શાસ્ત્રો કહે છે, હજી સાયન્સે આપણા બ્રહ્માંડનો 5% વિસ્તાર પણ શોધ્યો નથી, અને પ્રકાશ વર્ષની ઝડપથી, લાઇટ યર્સ સ્પીડથી જો પણ એવું વાહન બનાવે તો પણ એવું કહે છે કે અબજો વર્ષો સુધી ફર્યા કરે તો બી 5% બ્રહ્માંડ, આપણા બ્રહ્માંડનો વિસ્તાર કવર ન કરી શકે, રાઈટ? એટલે તમે વિચાર કરો કેટલું મોટું હશે એક બ્રહ્માંડ. અને એવા અગણિત બ્રહ્માંડો ઘડીના 6થા ભાગમાં ભગવાનના જે છિદ્રો છે એમાંથી પ્રગટ થાય છે, અને દરેક બ્રહ્માંડમાં ભગવાન પાછા પ્રવેશ કરે છે. આપણે જોઈએ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, તો બધું જ ભગવાન જે છે એમાંથી પ્રગટે છે. શ્રી કૃષ્ણમાંથી ભગવાન કહે છે, અને મારા કારણે જ ટકી રહે છે. પ્રવર્તતે એટલે ટકી રહે છે. આપણને એમ નથી થતું કે આ પૃથ્વીનો ગોળો એકદમ સ્પીડમાં જઈને ચંદ્ર હાથે કેમ નથી અથડાઈ જતો, અથવા આ સૂર્ય ફરતો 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 એકવાર દૂર કેમ નથી જતો રહેતો, કે દેખાય જ નહીં તેમ, અથવા તો કોઈક વાર સૂર્ય, પૃથ્વી જે છે ફરવાનું બંધ કેમ નથી કરી દેતી. બધું જ એમના કારણે થઈ રહ્યું છે. અહીંયા આગળ એક પંખો ચલાવવો હોય આપણા ઘરમાં, કે ટ્યુબલાઇટ ચાલુ રાખવી હોય, તો પાવરની વ્યવસ્થા કરવી પડે. પાવર પ્લાન્ટમાં કે જે ટર્બાઇન હોય ત્યાં આગળ તમારે પાવર બનાવવો પડે, કેટલી મહેનત પડે, ત્યારે કેટલા નાના નાના ઘરોમાં પાવર પહોંચે, રાઈટ? જ્યારે એક પંખાને ચલાવવા માટે આપણે આટલું બધું કરવું પડે વીજળી ચલાવવા માટે, તો આખી પૃથ્વી ફર્યા કરતી હશે તો એમાં કઈ વીજળી લાગતી હશે? પૃથ્વી, ચંદ્ર, સૂર્ય બધા ફર્યા કરે છે, કોઈ શક્તિ વગર ફર્યા કરે. જો એવું માનીએ તો મૂર્ખામી છે ને આપણી. અને જે એવું કહેતું હોય કે બાય ચાન્સ આવું ચાલ્યા કરે છે, નથિંગ હેપન્સ બાય ચાન્સ, એવરીથિંગ હેપન્સ બાય ધ વિલ ઓફ કૃષ્ણ. એમની મરજીથી થાય છે આ બધું. અને આવી રીતે જે વિચારે છે ભગવાન કહે છે, અને આવી રીતે જે ઇતિ મત્વા ભજન, તેમ આવો મત રાખીને, આવો વિચાર રાખીને, આ સત્યને ગ્રહણ કરીને જે ભગવાનને ભજે છે, ભજન તે મામ, મામ એટલે શ્રી કૃષ્ણજીને, બીજા કોઈને નહીં, રાઈટ? એમની જે ભજે છે, એમની ભક્તિ કરી છે, ભગવાન કહે છે બુધા ભાવ સમન્વિતા. બુધા એટલે બુદ્ધિશાળી. એ લોકો કેવા છે? બુદ્ધિમાન છે, હે ને?
એટલે ભગવાને કીધું છે સૌથી મોટામાં મોટું બુદ્ધિ એમાં છે કે એ સમજવું કે સર્વસ્વ કૃષ્ણમાંથી પ્રગટે છે, કૃષ્ણ જ પ્રાણહાર છે, બધું ટકાઈ રાખે છે, કૃષ્ણ જ સંહાર કરે છે જયારે જરૂર પડે ત્યારે, રાઈટ. અને બીજું કે શ્રી કૃષ્ણજી જે છે એ ને જે કંઈ પણ આ રીતે જાણે છે એ સૌથી વિશાળ હૃદયનો વ્યક્તિ છે, ધ મોસ્ટ મેગ્નાનિમસ પર્સન, મોસ્ટ લાર્જ હાર્ટેડ પર્સન. તેને બુદ્ધિમાની પણ કહેવાય અને વિશાળ હૃદયનો પણ કહેવાય. મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. મચ્ચિતા, ચિત્ત શેમાં રાખવાનું છે? ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની મેચ ભગવાન કૃષ્ણમાં. ભગવાન શ્રી ભગવાન કૃષ્ણમાં. શ્રી કૃષ્ણ, વાહ, રાઈટ. ઇલેક્શનમાં કોણ જીતશે એમાં, મોરબીનો પુલ તૂટી ગયો તો એમાં કેટલા મરી ગયા એમાં, કેટલી જગ્યાએ ચિત્ત આપણું જતું રહે છે, પૈસામાં, પ્રોપર્ટીમાં, કુટુંબીજનોમાં, કેટલી બધી જગ્યાએ. પણ ભગવાન શું ડિમાન્ડ કરે છે? મત ચિતા, મારામાં ચિત્ત રાખ. મદગત પ્રાણા એટલે તારા પ્રાણ જે છે મારામાં જેને કહેવાય કે કેન્દ્રિત હોવા જોઈએ. પછી બોધયંત પરસ્પરમ, બોધયંત એટલે બોધ આપવો અથવા તો વાતો કરવી, એકબીજા સાથે વાતો કરવી. અરે સ્કૂલમાં તો ના પડે છે છોકરા જોડે વાતો નહીં કરવાની, હે, કારણ કે ટીચર પર ધ્યાન આપવાનું. ભગવાન શું કહે છે? પરસ્પર વાતો કરો. કોની વાતો કરો? તો કે શ્રી કૃષ્ણજીની, એમના ભગવદ્ ગીતાની વાતો કરો, એમની ભાગવતમની વાતો કરો, રાઈટ. ટોક અબાઉટ કૃષ્ણ. ભગવાન કહે છે મારા ભક્તો આવા હોય છે, રાઈટ. કથયંતશ્ચ મામ નિત્યમ, અને નિત્ય, હંમેશા, એવું નહીં કે એક વાર, બે વાર, ત્રણ વાર. આપણે કેવી રીતે 18 દિવસ કન્ટિન્યુઅસ ચાલે છે, રાઈટ. નિત્યમ તુષ્યંતી ચ રમંતી છે. એનાથી શું થાય છે? જેવી રીતે ખાવા બેસીએ તો જેમ જેમ એક એક કોળીઓ પેટમાં જાય એમ સંતોષ થતો જાય અને આનંદ આવતો જાય જમવાનો, રાઈટ. તો એ રીતે તુષ્યંતી સંતોષ થવો ને રમંતી એટલે આનંદ થવો, બંને સાથે સાથે થાય છે. એકચ્યુઅલી જેમ જેમ આપણે, દાખલા તરીકે આપણું એક સરસ મજાનું ગ્રુપ છે, રાઈટ, ડિવોટીઝનું. આપણે બધા ઓનલાઈન મળીએ છીએ, કદાચ જીવનમાં ક્યારેય મળ્યા નથી, મે બી કદાચ મળીએ બી નહીં, રાઈટ. બટ સ્ટીલ આપણે કનેક્ટેડ છીએ શેનાથી? કૃષ્ણજીથી, એમના ભગવદ્ ગીતાના માધ્યમથી. તો અને ચર્ચા શેની કરીએ છીએ? આપણે જ્યારે મળીએ ત્યારે એમ વાતો કરીએ છીએ કે હા તમારે કેમ ચાલે છે, તમારા પૈસાની વ્યવસ્થા છે કે નહીં, તબિયત કેવી છે. હા, ક્યારેક ક્યારેક તબિયત ને એ બધું એક પર્સનલ ટચ હોય એટલે વ્યક્તિ ડેફિનેટલી વાત કરે, પણ 99% આપણે શું વાત કરીએ? ભગવદ્ ગીતાના શ્લોકની, શ્રી કૃષ્ણજીની વાતો કરીએ. તો ભગવાન કહે છે કે જ્યારે આવું આપણે કરશું ત્યારે શું થશે? તુષ્યંતી, ચોક્કસ આપણને સંતોષ થશે. એવો સંતોષ થશે કે જે આપણને પૈસા નહીં આપી શકે એવો સંતોષ. એવો સંતોષ થશે કે જે આપણને બીજા સામાજિક કૌટુંબિક સંબંધો ના આપી શકે એવો સંતોષ થશે. એવો સંતોષ થશે કે જે આપણને કોઈ પણ આપણને જેને કહેવાય કે સ્વાસ્થ્ય અથવા તો શક્તિના કારણે ના થતો હોય એવો સંતોષ થશે. અને પછી આનંદ થશે. ધેટ ઇઝ અ અમેઝિંગ જોય. એ આનંદ હોય તો જ ઘણા બધા લોકો જે છે એ પોતાનું સમગ્ર જીવન ભગવદ્ ગીતા ઉપર કેન્દ્રિત કરતા હોય ને. વાય? ભગવાન આ પ્રોમિસ આપે છે. એટલે જ્યારે મળીએ ત્યારે બોધયંત પરસ્પરમ, એકબીજા સાથે શું વાતો કરીએ? તો કે ભગવદ્ ગીતાની, ભગવાનના શ્લોકની, ભગવાનના શબ્દોની, ભગવાનના ભક્તોની. ઇફ યુ ટોક લાઈક તો ચોક્કસ ભગવાન આપણને તુષ્યંતી અને રમંતી કરાવે, સંતોષ પણ કરાવે ને આનંદ પણ આપે. ભગવાનના ભક્તો આવા હોય છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ 24 કલાક આમાં જ એમની પાસે કેટલા બધા આઈડિયાઝ હોય કે આ કરવું છે, પેલું કરવું છે, પેલું કરવું છે. ઘણા બધા આપણા ડિવોટીઝ જે એડમિન્સ છે, બિલાસા માતાજી છે, અમરીશ પ્રભુ છે, જિગ્નેશ પ્રભુ છે, કે મનદીપ પ્રભુ છે, કેટલા બધા. અને આખા બધા જ ગણો, બધી જ 12 ભાષાઓનો તો લગભગ 500 વોલેન્ટિયર્સ ટીચર્સ છે, રાઈટ. તો એ બધા જ, અને એ બધા મળીને કામ શું કરે? તો કે એક જ વાત થતી હોય કે આ ભગવદ્ ગીતા કેવી રીતે આગળ ફેલાવી, કેવી રીતે રેગ્યુલરલી આપણે આ ક્લાસ કરી શકવા, કેવી રીતે આપણે વધારે ને વધારે લોકો સુધી આ જ્ઞાન પહોંચાડી શકીએ. ઘણા બધા આપણે વાત થઈ હતી, વિશ્વના લગભગ બધા જ ધર્મના લોકો આ ક્લાસમાં ભાગ લઈ ચૂક્યા છે.
50 કરતા વધારે દેશોના લોકો ભાગ લઈ લીધો. કેવી રીતે? કારણ કે જે કરતા હોય, જે કોઈ પણ સેવા આપતા હોય, એને આનંદ આપતો હોય ત્યારે ને. હા, કોના વિશે બોલવાનું છે? તો કે ગીતા વિશે, શ્રી કૃષ્ણજી વિશે બોલવાનું. કોના વિશે એડમિન સેવા આપવાની છે, કોહો સેવા આપવાની છે? તો કે શ્રી કૃષ્ણ વિશે. જે લોકો ફરીને ફરી પાર્ટિસિપેટ કરે છે એ પણ બહુ મોટી સેવા કરે છે. જે સાંભળે છે, કારણ કે જ્યાં સુધી સાંભળવા વાળા ના હોય ત્યાં સુધી બોલવા વાળાની કઈ જરૂર નથી, રાઈટ? ચર્ચા કરવા વાળાની કોઈ જરૂર નથી. એટલે એ પણ બહુ મોટામાં મોટી સેવા ઇનફેક્ટ એવું છે, શ્રવણમની સેવા છે, રાઈટ? તો એ જે થાય છે એનાથી ચોક્કસ તુષ્યંતી રમંતી થાય છે એવું ભગવાન કહે છે. તો ભક્તો આવી રીતે જીવે છે. તેસામ સતતયુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાંતિ તે. જો આગળ ભગવાને શું કીધું હતું? બુધા ભાવ સમન્વિતા. એને જે લોકો બુદ્ધિમાન હોય છે એ લોકોને આ વાતની સારી રીતે ખબર છે કે બધું ભગવાનમાંથી ઉત્પન્ન થાય છે અને એ લોકો ભગવાનની ભક્તિમાં પરવાય છે. પછી જ્યાં સુધી એ બુદ્ધિ ના હોય, અથવા તો જે સુકૃતિ, અજ્ઞાત વત્તા જ્ઞાત, બે પ્રકારની સુકૃતિ હોય, બરાબર ને? એ ભેગી ના થઈ હોય તો એ બુદ્ધિ ના આવે, અને બુદ્ધિ ના આવે તો ભગવાનની ભક્તિમાં પરોવાય નહીં. પણ જો પરોવાય તો ભગવાન પાછા એને સબસ્ટેન્શિએટ કરે છે. એવું કે ને કે પૈસા પૈસે કો ખીંચતા હે, એવી રીતે ભગવાનની ભક્તિમાં પરોવાથી ભગવાન વધારે જ્ઞાન અને બુદ્ધિ આપે છે. દદામી એટલે આપું છું. બુદ્ધિ યોગમ તમ, શું આપું છું? બુદ્ધિ યોગ આપે છે ભગવાન. યેન મામ ઉપયાંતિ તે, કે જેથી મને પ્રાપ્ત કરી શકે. એકચ્યુઅલી ભગવાનને પ્રાપ્ત કરવા બહુ અઘરા છે ને. બે આંખે આપણને દેખાય નહીં, મન માનવા તૈયાર ના હોય, શ્રદ્ધા ન હોય, કેટલા તર્ક વિતર્ક મગજ લડાવી રહ્યું હોય, તો કેવી રીતે ભગવાન મળે? તો ભગવાન કે હું કેવી રીતે મળીશ ને એ પણ હું જ બતાવું છું. હાઉ somebody else can show? ભગવાન કે હું દદામી બુદ્ધિ યોગમ તમ, હું બુદ્ધિ યોગ આપું છું. ક્યારે આપે છે? તે સામ સતત યુક્તાનામ, સતત ભગવાનની પ્રીતિપૂર્વક, પ્રેમપૂર્વક. આપણે ભોગ લગાવવાની વાત થઈ છે. રોજ જે પ્રેમથી તમે જે કંઈ પણ બનાવો એ ભગવાનને ભોગ લગાવો. ચલો કોઈ દિવસ એ ના હોય તો પાણી તમે ધરાવી શકો, ફળ ધરાવી શકો, સૂકો મેવો ધરાવી શકો, તુલસી દળ ચડાવી શકો ભગવાનને. પણ કેવી રીતે? શરત શું છે? પ્રીતિપૂર્વકમ. એને હરે કૃષ્ણની ભલે તમે એક જ માળા કરતા હો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક એક શબ્દ સાંભળવાનો પ્રયત્ન કરો. સામે સરસ ભગવાનનું ચિત્ર હોય તો એમને જોઈને એમના ચરણ કમળોમાં પ્રાર્થના કરતા હોય એવી રીતે કરો, રાઈટ? અને સતત એટલે 24 કલાક, પણ 24 કલાક તો આપણને થતું નથી. આપણે ઊંઘવું પડે છે, આપણે શરીરને ફ્રેશ રાખવું પડે છે, આપણે બીજું કંઈક અર્થોપાર્જનનું કામ કરવું પડે છે. તો રોજે કરવાનું, એટલીસ્ટ ટ્વાઇસ અ ડે. સતતમ ભગવાન એને ગણી લે છે, નિયમિતમાં ગણી લે છે. ઘણા લોકો કે નિયમિત એટલે શું? દર બેસતા વર્ષે આપણે ભગવાનને દર્શન કરવા જઈએ ઇસ્કોનના મંદિરમાં, રેગ્યુલર. આપણે એમાં રેગ્યુલારિટી, હા ભાઈ, 10 વર્ષથી રેગ્યુલારિટી. અરે એ નિયમિતતા કહેવાય? અથવા તો દર એકાદશી આપણે જઈએ છીએ, અથવા તો આપણે દર એકાદશી એક માળા કરીએ છીએ, એટલે મહિનામાં 2 દિવસ ના, એટલીસ્ટ રેગ્યુલર વી શુડ ડુ ડેલી. અને તમે અત્યારે 18 દિવસમાં છો, ડેલી માળા અહીંયા આગળ થાય છે. અમરીશ પ્રભુ કે બેલા માતાજી કરાવે છે. તો આજે આ કોર્સ પૂરો થાય ત્યારે પણ તમારે કન્ટિન્યુ રાખવું જોઈએ. કારણ કે જો તમે કન્ટિન્યુ રાખશો સતત યુક્તા નામ, તો ભગવાન શું કરશે? દદામી બુદ્ધિ યોગમ તમ. ભગવાન એવું જ્ઞાન, એવી બુદ્ધિ, એવી પ્રેરણા, એવી ઉત્સાહ, એવો સાહસ આપશે, એવો ધીરજ આપશે કે આપણે એમાં આગળ વધી શકીએ ભગવાનને જાણવા પ્રતિ. એટલે આ જીવન વ્યર્થ ના જાય, વધુ નજીકથી જાણીએ ભગવાનને. અને ભગવાનના લાઇક્સ શું છે, એમના ડિસલાઇક્સ શું છે, એમને ગમે છે શું, શું નથી ગમતું, એ શું કરે છે, ક્યારે કરે છે, કેવી રીતે કરે છે, શું કામ કરે છે, એ બધું જાણવા માટે ભગવાન આપણને મદદ કરે છે. તેસામ એવા અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા. બહુ સરસ. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. અહીંયા આગળ એક બહુ જ મહત્વનો શબ્દ છે. કયો શબ્દ મહત્વનો લાગે છે તમને આ શ્લોકમાં? કોણ કહેશે?
અને ખોટું કઈ નથી. હા, ગીતાના બધા જ શબ્દો મહત્વના છે. આ તો હું તમારું વિશેષ કૃપા કરવા માટે પ્રભુજી. યસ, હરી બોલ. કૃપા કરવા માટે. એ કૃપા કરવા માટે ને કયો શબ્દ વાપરે છે સંસ્કૃતમાં? કોણ કહેશે? મેવાનું અનુકંપાર્થ. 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 અદ્ભુત, હરી બોલ. અનુકંપાર્થ. ભગવાન શું કરે છે? દયા કરે છે, કૃપા કરે છે, અનુકંપા કરે છે. રાઈટ. એકચ્યુઅલી જોવા જાવ ને તો આપણી મહેનતની કોઈ વિસાત જ નથી. જેટલા જન્મોના આપણે કર્મ લઈને આવ્યા છીએ ને અત્યારે પણ આપણે જે રીતે જીવી રહ્યા છીએ, આપણો અમુક જે મિથ્યાભિમાન હોય, મારામાં આટલી શક્તિ છે, જ્ઞાન છે, બુદ્ધિ છે, વોટ્સએવર એક્સ વાય ઝેડ, બરાબર કેપેબિલિટી છે. એટલે આપણે આપણી મેળે કે હું આટલું નામ લઈ લઉં ને હું આટલું આમ કરી લઉં એનાથી થઈ જાય, એ શક્યતા બહુ ઓછી છે. પણ શક્યતા બીજી કઈ વધારે છે? ભગવાન ખૂબ દયાળુ છે. ભગવાન કહે છે તેસામ એવા અનુકંપાર્થમ. ભગવાનને અનુકંપા સ્વાભાવિક. દાખલા તરીકે નાનું બાળક હોય ઘરમાં અને માતા પિતા ખૂબ આનંદિત હોય. હવે બાળક થોડોક પણ પ્રયત્ન કરે એમની તરફ આવવાનો અથવા તો બોલવાનો પ્રયત્ન કરે, મા બાપ તો એટલા ખુશ થઈ જાય કે જાણે સંસ્કૃતમાં કે ઇંગ્લિશમાં એ ફડફડાટ ધાણી ફૂટે એમ આખી ચોપડી વાંચી ગયો અથવા બોલી ગયો યાદ રાખીને. એને એટલો આનંદ થાય, એને ઉઠીને રમાડી લે અને એને કેટલો બધો હેત દાખવે. કેમ? કારણ કે એમના હૃદયમાં અનુકંપા છે. તો ભગવાન આપણા બધાના પિતા છે, એમને ખૂબ અનુકંપા છે. થોડોક પણ પ્રયત્ન કરી, અરે જોજો કે આ જીવ જો એને ભગવદ્ ગીતાનો ક્લાસ કરે છે, ફરીથી કરે છે, એ માળા કરે છે, હરે કૃષ્ણ મહામંત્રની જપ કરવાનો પ્રયત્ન કરે છે, ભલે મન આમ તેમ ભાગે છે, બટ હી ઇઝ ટ્રાઇંગ ના. કૃષ્ણ સીઝ ઇન્ટેન્શન. આખો ખેલ છે ને એ ખેલ ઇન્ટેન્શન. ઇન્ટેન્શન એટલે કે શું કહેવાય એને? તમારી ઈરાદો, ભગવાન ઈરાદો. ઈરાદો. બરાબર, બહુ સરસ. હા યશોમતી માતાજી, તમારું ઇંગ્લિશ ગુજરાતી બે પાવરફુલ છે. ઈરાદો, ભગવાન ઈરાદો જોવે છે. ઈરાદો શું છે તમારો? તમે ટ્રાય કરી રહ્યા છો, તમે સફળ થાવ કે નહીં એ બે નંબરની વાત છે. આર યુ ટ્રાઇંગ સિન્સિયરલી? ધેટ્સ ઓલ. બહુ અઘરું પડે ને ભગવદ્ ગીતામાં કે 1 કલાક સુધી એક જગ્યાએ બેસીને સાંભળવું બહુ અઘરું પડે, પણ છતાંય સાંભળે. હરે કૃષ્ણ મહામંત્રની 7 મિનિટ સુધી માળા. કોઈ દિવસ બેઠા ના હોય, આમ તો મોબાઈલમાં આંગળી ફટાફટ ફરે, આમ મેસેજ જોવા હોય તો 100-150 મેસેજ જોવાઈ જાય 7 મિનિટમાં, પણ 7 મિનિટ માળા ફેરવવાની હોય તો વેરી ડિફિકલ્ટ. બટ ઇફ વી ટ્રાય then Krishna serves the mercy, right? અનુકંપાર્થમ સૌથી મહત્વનું. પ્રભુપાદ પણ બહુ બોલે, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ પણ જયારે બોલે આ શ્લોકમાં આ શબ્દ પકડીને તો એટલું બધું જેને કહેવાય ને કે સમજાવે હૃદયપૂર્વક. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અનુકંપા, રાઈટ? ધીસ ઇઝ અ બિઝનેસ ઓફ મર્સી. ચૈતન્ય મહાપ્રભુની જે મુવમેન્ટ છે, ઇટ્સ અ મુવમેન્ટ ઓફ મર્સી. એવું કે પ્રભુ એકવાર કહેતા હતા કે માયાપુરમાં જઈને વ્યક્તિ રાત્રે ઊંઘી જાય ને તો પણ ચૈતન્ય મહાપ્રભુ જે સાક્ષાત શ્રી કૃષ્ણ છે એવું સ્વીકારે છે કે આ દંડવત પ્રણામ કરી રહ્યો છે. તો ભગવાન અનુકંપા કરીને શું કરે છે કે જેવી રીતે આપણે વર્ષો જૂનો કેટલાય વર્ષોથી બંધ ઘર હોય એનો ઓરડો ખોલે ને એમાં દીવડો લઈને જઈએ તો તાત્કાલિક અજવાળું થઈ જાય કે નહીં? ઓન ધ સ્પોટ. ભલે ને 10 વર્ષ 20 વર્ષ 25 વર્ષનું અંધારું હોય, પણ જેવો દીવડો અંદર ગયો નથી કે તરત જ અજવાળું થાય ને, એવી રીતે ભગવાન કહે છે કે હું તેમનું જે અજ્ઞાન છે એને નાશ કરી નાખું છું. અહીંયા આગળ ફોટા આપેલા છે, રાઈટ? કોણ છે અહીંયા આગળ? ભગવાન કેવી રીતે જ્ઞાન આપે છે, કોને આપે છે? ક્વિકલી 1-2 બોલી જાઓ, ચાલો, then we'll move forward. ઓકે, પહેલો ફોટો પરીક્ષિત મહારાજને કોણ જ્ઞાન આપી રહ્યું છે? સુખદેવજી. એટલે ભગવાને સુખદેવજીને મોકલ્યા. જ્યારે પરીક્ષિત મહારાજે એકદમ હૃદયપૂર્વક પ્રાર્થના કરી તો ભગવાને અનુકંપા કરી. અનુકંપા કરવી એટલે શું? ભગવાન પોતે આવીને આમ સાક્ષાત પ્રગટ થઈ જાય અને માથે હાથ મૂકીને જ્ઞાન આપી દે. ભગવાન એમના ભક્તને આપણી જોડે મોકલે ને એ સૌથી મોટી કૃપા છે. ધેટ ઇઝ ધ બિગેસ્ટ મર્સી. સૌથી મોટી કૃપા, રાઈટ? એટલે સુખદેવજીને મોકલી દીધા. તો એવી રીતે ભગવાન જે છે એ ટાઈમ એન્ડ અગેન દયા કરે છે, માત્ર આપણે પ્રયત્ન કરવાની જરૂર છે. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદસ્તથા
અસીતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે પરમ બ્રહ્મ. જો અર્જુનજી ભગવાનને ઓળખી ગયા છે, એમને ખબર છે શ્રી કૃષ્ણજી કોણ છે. મારા ગોઠિયા પીરું ઓલરેડી એમને શિષ્યત્વ ગ્રહણ કર્યું છે. ગોઠિયા પીરું નહીં, પરમ બ્રહ્મ છો તમે. તમારું ધામ કેવું છે? સૌથી ઊંચું ને સૌથી મોટું ને સૌથી મહાન પરમ ધામ. તમે કેવા છો? તો પવિત્ર, પ્યોર. ઘણા લોકો કે અમે તો બહુ અપવિત્ર છીએ, અમારા વિચારોમાં અપવિત્રતા છે, અમારા શબ્દોમાં અપવિત્રતા છે, અમારા કાર્યોમાં અપવિત્રતા છે, એટલે અમે ભગવાનને ના ભજી શકીએ. આપણું કામ નહીં, આપણે પેલા પવિત્ર થઈશું ને પછી ભજશું. મોટે ભાગે આપણું મન આપણને આવી રીતે ઉલ્લુ બનાવે છે. સવારે ઉઠે ને તો કે ના નાયા નથી ને એટલે કે માળા નથી કરવી, નહીં લેશું ને પછી કરશું. ઘરમાં હમણાં શોક ચાલે છે એટલે જપ ના કરાય, ભગવદ ગીતા તો બિલકુલ ના કરાય. અરે જયારે માણસ મૃત્યુ પામે ત્યારે જ તો એની પાછળ ભગવદ ગીતા બેસાડે છે. તો ભગવાન પવિત્રમાં પવિત્ર છે. જ્યારે આપણે ભગવાન તરફ જાશું, જ્યારે આપણે ભગવાનનું નામ લઈ રહ્યા છીએ, જ્યારે આપણે ભગવદ ગીતાનું શ્રવણમ કરી રહ્યા છીએ, જ્યારે આપણે ભગવાનના ભક્તોને મળીએ છીએ, ઓટોમેટિક ભગવાનની એ પવિત્રતા જે છે, પ્યોરિટી છે, આપણી અંદર આવે છે. કારણ કે ભગવાન પોતે એટલા પવિત્ર છે, તો પછી ભગવાનની નજીક જવા વાળો અપવિત્ર કેવી રીતે રહી શકે? ઇટ ઇઝ નોટ પોસિબલ. પરમમ ભવાન, પરમ સત્ય છો તમે. પુરુષમ, સમગ્ર જગતમાં પુરુષ માત્ર એક જ છે. એકચ્યુઅલી તો આત્માને કોઈ જાતિ જ નથી હોતી. પ્રભુ કહેતા હતા આત્મા નથી પુરુષ કે નથી સ્ત્રી. એકચ્યુઅલી અહીંયા આગળ આ ભૌતિક જગતમાં આપણાને બાંધી રાખવા માટે બે અલગ અલગ માયાએ ખોળી આપ્યા છે. એટલે વ્યક્તિ ફસાઈ જાય. હું કોણ? તો કે ફલાણો, ફલાણી, આવું મારું શરીર, આ હું છું. નો, ભગવાન એકલા પુરુષ છે, બાકી બધા એમના જેને કહેવાય કે શાશ્વત સેવક છે. શાશ્વતમ, ભગવાન શાશ્વત છે. દિવ્યમ, ભગવાન દિવ્ય છે. આદિદેવ, સૌથી પહેલાના છે. અજમ, અજન્મા છે. વિભુમ, સૌથી મહાન, સૌથી મોટા છે. અને અર્જુનજી કહે છે કે હું તમને એકલો નથી કહેતો. દેવર્ષિ નારદ કહે છે, અસિત કહે છે, દેવલજી કહે છે, વ્યાસજી કહે છે. આ બધાએ મને કીધેલું છે એને, અને હવે તમે પોતે પણ મને કહી રહ્યા છો. સર્વમે તત્રિતન મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુર્દેવાન દાનવા. કે આપ તમને બીજું કોઈ જાણી જ નથી શકતું ભગવાન. એને તમે પોતાની અંતરંગ શક્તિથી એક પોતાને જાણો છો, બાકી બીજું કોઈ તમને જાણી શકતું નથી. તમે જુઓ તો અહીંયા આગળ ભગવાનને અર્જુને કેશવ કીધા છે એને. તો અર્જુન એવું કે છે કે હું તમને કેવી રીતે તમારા વિશે વિચારું, હું તમારા વિશે કેવી રીતે જાણી શકું, તમારું સ્મરણ કયા કયા રૂપોમાં હું કરી શકું. હે જનાર્દન, કૃપા કરીને ફરીથી તમારા યોગ સામર્થ્ય અને ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો, ટૂંકમાં નહીં. અને જુઓ આ એક ક્વોલિફિકેશન છે, અર્જુનની આ ક્વોલિટી છે. આ ક્વોલિટી આપણે ડેવલપ કરવાની છે. હું આપના શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. જેમ હું આપના વિશે વધારે સાંભળું છું તેમ તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. ધીસ ઇઝ અ ગ્રેટ ક્વોલિટી. ઓલ devotees of Krishna has this quality. ભગવાન વિશે સાંભળવું, ક્યારે તૃપ્તિ ના થવી ભગવાન વિશે સાંભળવા માટે. ધીસ ઇઝ વેરી ગ્રેટ ક્વોલિટી. અને અર્જુનજી સામેથી કહે છે તમે વિસ્તારથી કહો તમારા ઈશ્વરીઓને, યોગ સામર્થ્યને, ડિટેલમાં કહો, શોર્ટમાં નહીં. કારણ કે એ જે છે ને એ કાનમાં રેડાતું અમૃત છે. આ ભગવાન વિશેનું, ભગવાનના શબ્દોનું, ભગવાનના ભક્તો વિશેનું જે જ્ઞાન છે ને એ જ્ઞાન નથી, એ સાક્ષાત અમૃત છે. અને અમૃત જીભથી નથી પીવાતું, એ અમૃત કાનથી પીવું પડે. અને અર્જુનજી એ અમૃત પીવામાં ક્યારે તૃપ્ત નથી થતા. સારું કામ કરવામાં શું કામ સંતોષ કરવાનો? હજી કરવાનું, હજી કરવાનું. આ તો બેસ્ટ છે, બેસ્ટમાં બેસ્ટ. શ્રી કૃષ્ણ વિશે, શ્રી કૃષ્ણ દ્વારા, શ્રી કૃષ્ણ માટે સાંભળવું. ધીસ ઇઝ ધ બેસ્ટ. વોટ આ ક્વોલિટી હી હેઝ. આવી ક્વોલિટી હોવી એના માટે આપણે ખરેખર પ્રાર્થના. અર્જુનજી કેવા હશે? ક્યારેક આપણને એમને જેને કહેવાય ને કે એમનો સાનિધ્યનો લાભ મળે. અને આપણને એમ કહેતો 5,500 વર્ષ પહેલા ને આપણો ક્યાં નંબર લાગે? અરે હમણાં જ આવીને ગયા છે. ક્યારે આવીને ગયા છે અર્જુનજી? કોણ કહેશે? જસ્ટ બિફોર 500 years. રામાનંદ રાયજી. હા,
રામાનંદ રાયજી, અને રામાનંદ રાયજી કોની સાથે આવેલા હતા, અથવા ભગવાન કોના પાર્ષદ? ચૈતન્ય ચૈતન્ય મહાપ્રભુ. શ્રી કૃષ્ણજી ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે બધા જ એમના જે પાર્ષદો હતા એ ફરીથી આવ્યા, રાઈટ. અને રામાનંદ રાયજી છે અર્જુનજીના અંશ છે, રાઈટ. સો આપણને પણ એમનો સહવાસ મળી શકે છે, કલિયુગમાં ભલે રહ્યા. જસ્ટ વી હેવ ટુ પ્રે. અને જેમ જેમ આપણે પ્રાર્થના કરીએ આપણને એમના ગુણ આવે, આપણને એમનો સહવાસ પ્રાપ્ત થાય, રાઈટ. કેવું ગુણ જોઈએ છે આપણે અર્જુનજીનો? અર્જુનજીના બધા જ ગુણો શ્રેષ્ઠ છે. અનસૂયવે, અનઘ, ભક્ત્યા, ભક્ત્યાત્વ અનન્યા સખ્યા, બરાબર, બધું જ. પણ ધીસ ક્વોલિટી ઇઝ ધ બેસ્ટ ક્વોલિટી. કારણ કે આપણે જે પરિસ્થિતિમાં છીએ એ પરિસ્થિતિમાંથી આગળ વધવા માટે અર્જુનજીનો આ ગુણ જે છે આપણામાં કેળવવો અત્યંત જરૂરી છે. એટલે બહુ જ મનન કરવાનું આ ગુણ ઉપર, કે એમને કેટલો આનંદ આવતો હશે શ્રી કૃષ્ણજીનું જે વચનો સાંભળવામાં, એમના વિશે સાંભળવામાં. એ આનંદ, એ તૃષ્ટિ, એ સંતોષની આપણે કલ્પના જેમ કરતા જઈએ એમ આપણે પણ આ શ્રવણનો ગુણ વિકાસ કરતા જઈએ. એવરી ડે વી મસ્ટ હેવ અ ફિક્સ કોટા. એને જેવી રીતે કે 500 mg ની બેગ વળી લેજો એવું ડોક્ટર લખી આપે ને, વી મસ્ટ હિયર ફોર મિનિમમ અવર્સ. ક્યારેક ક્યાંય વાંચવાની, તમને સાંભળવાની વ્યવસ્થા ના થાય તો પોતે ચોપડી ખોલીને મોટેથી વાંચીને પોતાને સંભળાવવું જોઈએ. ઘણા લોકો કે હું એમને વાંચી જાઉં. ના, એવું નહીં. યુ સ્પીક એન્ડ યુ હિયર. આપણે હરે કૃષ્ણ મહામંત્રમાં શું કહીએ છીએ? મનમાં બોલી જવાનું? ના, એવી રીતે બોલવાનું કે એટલીસ્ટ પોતાને સંભળાય, તમારી બાજુમાં બેઠેલો હોય એને જ સંભળાય, એટલીસ્ટ, રાઈટ. એટલું તો બોલવાનું. શું સાંભળવાનું મહત્વ છે. કૃષ્ણજી કાન દ્વારા પ્રવેશે, હૃદયમાં જાય છે, હે ને? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ચાલો, ભગવાન જે છે હવે પોતાની વિભૂતિઓ કહેશે. જાત જાતની વિભૂતિઓ છે. કઈ કઈ વિભૂતિઓ છે ચાલો જોઈએ. આદિત્યોમાં વિષ્ણુજી છે, જેટલા પ્રકાશમાન જે છે વસ્તુ એમાં સૂર્ય છે, મરુતોમાં મરીચી છે, બધા જ તારાઓમાં ચંદ્ર છે. ભગવાન એવું કહે છે. બધા જ રુદ્રો જેટલા છે, ઘણા બધા રુદ્રો છે, એટલીસ્ટ 12 રુદ્રાસ ઇમિડિયેટલી. એમાં હું શિવ છું, ભગવાન શિવ છું. અને જેટલા બી યક્ષ અને રાક્ષસો છે એમાં હું કુબેર છું. કુબેરજી તમે જાણો છો, ધનની જે દેવોના ખજાનજી છે. પછી વસુઓમાં અગ્નિ છું, અને બધા જ પર્વતોમાં મેરુ છું. મેરુ વિશે આવે છે આપણે ભાગવતમમાં. આપણે અહીંયા આગળ જે સમજતા હોય એનાથી બેસ્ટ. પછી જેટલા પણ બ્રાહ્મણો છે એમાં બૃહસ્પતિ જે દેવતાઓના ગુરુ છે એ છે. પછી જેટલા પણ સેનાપતિઓ છે એમાં કાર્તિકેય છે. અને પાણીના જેટલા સ્થાન છે એમાં દરિયો, સમુદ્ર ભગવાન કે હું પોતે છું. અને જેટલા પણ મોટા મોટા ઋષિઓ છે એમાં ભૃગુ ઋષિ હું છું. જેટલા પણ શબ્દો છે એમાં ઓમકાર હું છું. પછી અને સૌથી મહત્વની વિભૂતિ એમની કઈ વિભૂતિ છે? સૌથી મહત્વની વિભૂતિ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. હરિ બોલ. બધા યજ્ઞો, કોઈ કે હું અશ્વમેઘ યજ્ઞ કરાવી દઉં ને, કોઈ કે હું રાજસુ યજ્ઞ કરાવી દઉં, કોઈ કે હું આ યજ્ઞ પેલો યજ્ઞ, પણ બધા જ યજ્ઞોમાં ભગવાન કે હું પોતે એક યજ્ઞ છું ને. એ યજ્ઞ કયો છે? જપ યજ્ઞ. ભગવાનના પવિત્ર નામનો જપ કીર્તન જે છે ભગવાન પોતે છે. અને એટલા માટે આપણે જપ કરવાનું કહીએ છીએ. કલિયુગમાં બીજો કોઈ ઓમ સ્વાહા એ કરવા માટેની જે વ્યવસ્થા જોઈએ આપણી પાસે નથી. કોઈને લાગે પૈસા છે, પૈસાથી નથી થતું. બીજી ઘણી બધી વ્યવસ્થા જોઈએ. ધેટ ઇઝ નોટ ધેર. તો કયો જપ, કયો યજ્ઞ કરવાનો? જપ યજ્ઞ. ગમે તે પરિસ્થિતિમાં ગમે ત્યારે કરી શકાય. પછી જે જંગમો છે, સ્થાવર જો છે, ભાઈ હિમાલય હું છું. વૃક્ષોમાં અશ્વત્થ હું છું. પછી ઋષિઓમાં નારદજી હું છું. ગંધર્વોમાં ચિત્રરથ હું છું. અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. એને પછી જેટલા પણ શસ્ત્રો છે એમાં વજ્ર ભગવાન કે હું છું. જેટલી પણ ગાયો છે એમાં સુરભી ગાય હું છું. સુરભી ગાય જે છે ભગવાનના ધામમાં હોય છે ને
24 કલાક દૂધ આપે એવું નહીં, ફિક્સ ટાઈમ, એને જોઈએ એટલું, અને અમૃત સમાન દૂધ આપે છે એને. પછી જે કામને વિરુદ્ધ નહીં એવો જે કંદર્પ જે છે, ભગવાન કે હું છું. ધર્મને વિરુદ્ધ ના હોય એવો કામ હું છું. પછી સર્પોમાં વાસુકી હું છું, નાગમાં અનંત હું છું. ભગવાન કહે છે જેટલા પણ જલચરો છે એમાં વરુણ હું છું, પૂર્વજોમાં આર્યમાં હું છું, અને જે કોઈ પણ જે ન્યાયાધીશ છે જે સજા આપે છે એમાં યમરાજ હું છું, જે મૃત્યુના રાજા છે. દૈત્યોમાં પ્રહલાદ હું છું, ભગવાન કહે છે. અને જેને કહેવાય ને કે પ્રાણ હરનારાઓમાં હું સમય હું છું. સમય હરી લે છે ને. પ્રાણીઓમાં સિંહ હું છું, અને પક્ષીઓમાં ગરુડ હું છું, ભગવાન કહે છે. આ બધું સાંભળ્યા કરવાનું, વિચાર્યા કરવાનું, અંદર ને અંદર જવું જ જોઈએ, જવું જ જોઈએ. અને તો વિશ્વાસ દ્રઢ થાય, વિશ્વાસ દ્રઢ થશે તો ભક્તિ આવશે. રાઈટ. પછી દરેક વસ્તુનો શરૂઆત, મધ્ય અને અંત ભગવાન કે હું છું. આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન હું છું, અને તર્ક કરવા વાળાઓનું સત્ય જે છે હું છું, ભગવાન કહે છે. શબ્દોમાં અકાર હું છું, સમાસમાં દ્વંદ્વ સમાસ હું છું, અને ભગવાન કહે છે કે હું સમય પણ હું છું. અને જે નવી રચનાઓ કરે છે, ક્રિએશન કરે છે, એમાં બ્રહ્મા હું પોતે છું. આઈ એમ ઓલ એન્ડેવરિંગ ડેથ, ઓલ ડેવરિંગ ડેથ એટલે સર્વભક્ષી મૃત્યુ હું છું. એટલે અને સ્ત્રીઓમાં જે કહેવાય કે ખ્યાતિ, વાણી, યાદશક્તિ, બુદ્ધિ, ધીરજ, આ બધું જ ભગવાન કહે છે, ભાગ્ય, એ બધું જ હું છું. તો આ રીતે ભગવાન કહે છે ઓમ ભૂર્ભુવસ્વ. ભગવાન એવું કહે છે કે ઓમકાર હું છું, અને બધા વેદોમાં ભજવા લાયક હું માત્ર એક જ છું. હવે નેગેટિવ રીતે તો કે ધ્રુત કરનાર જે લોકો છળ કરે છે એમાં દ્યુત હું પોતે છું, ભગવાન કહે છે. અને વિજય પણ હું છું, સાહસ પણ હું છું, અને શક્તિ પણ હું છું. બધા જ વૃષ્ણિઓમાં હું વાસુદેવ છું, અને પાંડવોમાં હું અર્જુન છું. અર્જુનને કહે છે હું અર્જુન છું. કેન યુ ઇમેજિન? વી કાન્ટ ટોક લાઈક ધેટ. એકચ્યુઅલી ભગવાનના સંબંધમાં બધું જ શક્ય છે. એવરીથિંગ ઇઝ પોસિબલ. દરેક વ્યક્તિના હૃદયમાં ભગવાન વસ્યા છે કે નહીં? તો ઉત્તરાજીના હૃદયમાં પણ ભગવાન છે, અને છતાંય ભગવાન ઉત્તરાજીમાં પ્રવેશ કરે છે પરીક્ષિત મહારાજને બચાવવા માટે. સો એવરીથિંગ ઇઝ અમેઝિંગ અબાઉટ કૃષ્ણ. વી કાન્ટ ઇમેજિન ઓર બિલીવ. અર્જુનને કહે છે કે અર્જુન હું છું. હરી બોલ. પછી મુનિઓમાં વેદવ્યાસ હું છું, અને જે વિચારકો છે એમાં ઉષ્ણા કવિ એટલે કે શુક્રાચાર્ય હું છું. અને આ રીતે અનેક પ્રકારના પોતાની વિભૂતિઓ ભગવાન બતાવે છે, અને એ દ્વારા અર્જુનને વિશ્વાસ અથવા તો પ્રેરણા આપે છે, અને અર્જુન દ્વારા આપણને આપે છે. ભગવાન કહે છે એવું કશું જ નથી સ્થાવર કે જંગમ, ચર કે અચર, કે જે મારા વિના અસ્તિત્વમાં રહી શકે. કેન યુ ઇમેજિન? કોઈ એવું કે બધા સાયન્ટિસ્ટો કે અચાનક કંઈક બ્લાસ્ટ થયો, ને અચાનક પૃથ્વી બનીને અચાનક પાણી આવ્યું, ને અચાનક જીવો બન્યા, અને પછી ધીમે ધીમે વાદળાઓ, અને વાદળાઓમાંથી મનુષ્ય બન્યો. આખી થિયરી ખોટી છે. ભગવાન અહીંયા બહુ જ ક્લિયરલી કહે છે જેટલા પણ જીવો છે એનું જે બીજ છે હું છું. મારા વગર કોઈ પણ સ્થાયી કે ફરવા વાળો જીવ જે છે એ મારા વગર એક્ઝિસ્ટ થઈ શકતો નથી. મારા વગર હોય એવું બનતું નથી. એટલે મેં તને આ જ્ઞાન કીધું એ તો માત્ર કે એક સ્ફુલ્લિંગ છે, જેવી રીતે મોટી આગનું એક તણખલું હોય એવું. આમ તો મારી જે વિભૂતિઓ છે ભગવાન કહે છે એને ડિસ્ક્રાઇબ કરવી શક્ય જ નથી, અને એને કહી શકવું શક્ય જ નથી, કારણ કે ભગવાનની વિભૂતિઓ અનંત છે. આ તો એક સંકેત માત્ર તને કીધું કે તારામાં ભાવ જાગે, તને એ રીતે મારા વિશે વિચારવાની ઈચ્છા થાય. એને સમગ્ર ઈશ્વરે સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. જસ્ટ સ્મોલ થિંગ. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની તને શું જરૂર છે? હું મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને ધારણ કરું છું. આપણે તો એક ઘર ચલાવવું હોય, અથવા તો કંઈક ગૃહિણી હોય તો કંઈક આટલું ખાવાનું બનાવવું છે, અથવા તો વિદ્યાર્થી હોય તો કે આટલું ભણવાનું છે,
બહુ તકલીફ છે, આટલું કમાવાનું, ભણવાનું, બનાવવાનું, રાઈટ? પણ તમે વિચારો, આખી સૃષ્ટિ બનાવવાની, આખી સૃષ્ટિ ચલાવવાની, એનો સમય આવે નાશ કરવાનો, ફરીથી પુનઃસર્જન કરવાની, આ બધું કામ ભગવાન કહે છે હું તો ચપટીમાં એક સ્ફુલ્લિંગ માત્ર છે, સામાન્ય સાધારણ રીતે કરી નાખે છે. કેન યુ ઇમેજિન હાઉ ગ્રેટ કૃષ્ણ ઇઝ? કેટલા મહાન છે ભગવાન. અને એ રીતે વિચાર કરીને આપણે એમને, જેને કહેવાય કે વધારે ડિટેલમાં જાણી શકીએ છીએ અને એમના વિશે આપણે શ્રદ્ધા દ્રઢ કરી શકીએ છીએ. અને શ્રદ્ધા દ્રઢ કરીને આપણે એમની ભક્તિ કરી શકીએ છીએ. ભક્તિ કરીને આપણે એમને પામી શકીએ છીએ, એમના ધામમાં જઈ શકીએ છીએ. With that, this chapter is over. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને વિનંતી છે કે હા, હરે કૃષ્ણ. જે લોકો ફર્સ્ટ ટાઈમ કરતા હોય ક્વિઝ જરૂર ભરે. બધી ક્વિઝ ભરીને સર્ટિફિકેટ લઈને મને જણાવે જરૂર, અમરીશ પ્રભુને જણાવે, કારણ કે બહુ સિસ્ટમેટિક પ્રોસેસ છે આગળ વધવાની. તો પ્લીઝ ડુ ધેટ. અને હરે કૃષ્ણ. એના સિવાય કાંઈ પણ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો અથવા અમારા એડમિનનો સંપર્ક કરી શકો છો. અને આગળ લેવલ 2 માં જવા માટે તમારી જાતને તૈયાર કરો, કારણ કે આપણે અડધો પડાવ પડાવીને પૂરો કરીને આગળ વધી ગયા છીએ. આજે 10મું ચેપ્ટર છે. સો લેટ અસ ડુ લાઈક ધેટ. ઓકે. હરે કૃષ્ણ. હરે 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 કૃષ્ણ.